So hi friends and welcome back. In previous video we had discussed about the introduction to heat transfer. Okay, so that video you can see on my right hand. So this is the video which we had discussed in the previous lecture. Okay, so in today's video we will discuss about the three different modes of heat transfer, that is conduction, convection and radiation. Okay, so without any further delay, let's start. So now we will start the three different modes of heat transfer. So first we will see the conduction. So what is the conduction? That if the heat transfer takes place between the same medium, then it is called as conduction. That is, for example, if the heat transfer takes place between solid and solid, gas and gas, and liquid and liquid, then that type of heat transfer is known as conduction. Now when the medium is at rest, then only pure conduction occurs. That means this is the condition for the pure conduction to occur. That is the medium in which the heat transfer is taking place, that medium should be at rest, then only we can see the pure conduction. Okay, so now we will see the mechanism of conduction, and I will explain that mechanism in Gujarati as well as English. Okay, so now we will start the mechanism of conduction. Okay, so this is the rod, and the energy or the heat is given by this candle to the rod. Okay, so in the above rod, the transfer of energy takes place from the candle to the rod, and this transfer of energy occurs due to the difference in temperature, so it is called as heat transfer. Now we can see that here transfer of energy takes place, means apne ye joi sakiye che ke energy e candle thi rod ma jaye che. હવે કેમ એનર્જી કેન્ડલથી જ રોડમાં જાય છે? બિકોઝ ધીસ કેન્ડલ ઇઝ એટ હાયર પોટેન્શિયલ. દેટ મીન્સ ધ ટેમ્પરેચર ઓફ ધીસ કેન્ડલ ઇઝ હાયર દેન ધ ટેમ્પરેચર ઓફ ધીસ રોડ. ઓકે, સો ધ એનર્જી ટ્રાન્સફર્સ ફ્રોમ કેન્ડલ ટુ રોડ. સો ધ એનર્જી વિચ ઇઝ ટ્રાન્સફરિંગ બાય વર્ચ્યુ ઓફ ટેમ્પરેચર ડિફરન્સ ઇઝ નોન એઝ હીટ ટ્રાન્સફર. નાવ એઝ ધી મોલિક્યુલ્સ ઓફ ધી રોડ રિસીવ્સ ધી એનર્જી, દે બિકમ્સ એક્સાઇટેડ, and there will be an increase in its kinetic energy. And as the kinetic energy of the molecule is increased, there will be a vibrations in the molecules. Okay, so due to the vibrations of a single molecule, its neighboring molecules will also vibrate, and as a result all other molecules of the rod will start vibrating. And similarly, the heat or the energy which will travel forward in this rod. ઓકે, મીન્સ શું થશે? જ્યારે કેન્ડલથી આપણે એનર્જી રોડમાં આપીશું ઓર હીટ આપણે રોડમાં ટ્રાન્સફર કરીશું, ત્યારે જે મોલિક્યુલ્સ કેન્ડલની નીચે હશે એ મોલિક્યુલ્સ એનું વાઇબ્રેશન્સ ચાલુ કરશે. મીન્સ શું થશે કે આ સોલિડના મોલિક્યુલ્સ છે. ઓકે, તો જ્યારે બી એનર્જી મળશે તો આ મોલિક્યુલ એક્સાઇટ થશે. સો જ્યારે બી એ મોલિક્યુલ્સ એક્સાઇટ થશે ત્યારે એનામાં વાઇબ્રેશન્સ આવશે. ઓકે, નાવ એઝ ધીસ મોલિક્યુલ્સ આર ક્લોઝલી બાઉન્ડેડ ઇન ધી સોલિડ રોડ, these vibrations of the single molecule will be transferred into the neighboring molecule. એટલે neighboring મોલિક્યુલમાં બી ટ્રાન્સફર થશે એ વાઇબ્રેશન્સ. એવી રીતે જ બીજા બધા મોલિક્યુલ્સમાં બી એ ટ્રાન્સફર થઈ જશે. ઓકે, સો એઝ ધી વાઇબ્રેશન્સ આર ટ્રાન્સફરિંગ ફ્રોમ ધી મોલિક્યુલ ટુ ધ નેબરિંગ મોલિક્યુલ્સ, ધ હીટ ઓર ધ એનર્જી ઓલ્સો ટ્રાન્સફર્સ. ઓકે, સો આફ્ટર સમ ટાઈમ વેન વી ટચિસ ધીસ સાઈડ ઓફ ધી રોડ, ધેન વી વિલ ફીલ હોટ. ઓકે, સો આવી રીતે આપણને હીટ ટ્રાન્સફર રોડમાં જોવા મળશે. નાવ ધી કન્ડક્શન ઓફ હીટ ઓર ધ એનર્જી ઇન સોલિડ અકર્સ ઇન ટુ ડિફરન્ટ વેઝ. ઓકે, મીન્સ અહીંયા કન્ડક્શન જે સોલિડ્સમાં થાય છે એ બે અલગ રીતે થાય છે. એ ફર્સ્ટ ઇન મેટલ્સ. એ મેટલ્સમાં કેવી રીતે થશે? ઇન મેટલ્સ કન્ડક્શન ઓફ હીટ ઓર એનર્જી અકર્સ ડ્યુ ટુ ધી મોશન ઓફ ફ્રી ઇલેક્ટ્રોન્સ. એ મોશન ઓફ ફ્રી ઇલેક્ટ્રોન્સના લીધે થશે, બિકોઝ એઝ વી નો ધી નંબર ઓફ ફ્રી ઇલેક્ટ્રોન્સ ઇન મેટલ ઇઝ મોર. ઓકે, સો ધ મોશન ઓફ ધીસ ફ્રી ઇલેક્ટ્રોન્સ ઇઝ રિસ્પોન્સિબલ ફોર ધ કન્ડક્શન ઓફ હીટ ઇન ધી મેટલ. એન્ડ અને આ મેટલમાં એક બીજી એવી રીતે હીટ ટ્રાન્સફર થશે. એ કઈ રીતે? એ લેટાઇસ વાઇબ્રેશનના લીધે. ઓકે, સો ઇન મેટલ્સ વી હેવ ટુ ડિફરન્ટ મોડ્સ ઓફ હીટ ટ્રાન્સફર, દેટ ઇઝ ડ્યુ ટુ ધી મોશન ઓફ ફ્રી ઇલેક્ટ્રોન્સ એન્ડ ડ્યુ ટુ ધી લેટાઇસ વાઇબ્રેશન્સ. ઓકે, નાવ એઝ વી નો દેટ ઇન મેટલ્સ
we have two different modes of heat transfer, that is due to motion of free electrons and due to lattice vibration. So we can say that metals are good conductor of heat. Due to these two modes, we can say that metals is good conductor of heat. Okay. Now note the point which I will write, that the rate of heat transfer for the conduction in solid is high as compared to the rate of heat transfer for the conduction in gas. Means the rate at which the heat transfers for the conduction in solid is very much high as compared to the rate of heat transfer which takes place in the gas, because the molecules of solid are closely bounded, so the lattice vibrations are very much effective in the solids as compared to the gas, because the molecules of gas are at very far distance, so the vibrations of this molecule will not affect the vibrations of the neighboring molecules. Okay, now we will see the conduction in the non-metals. So in non-metals, conduction of heat occurs due to the lattice vibration. As in non-metals, number of free electrons is less. Okay, so it is about metals and non-metals. Now we will see what is convection. So now second mode of heat transfer is convection. So what is convection? That if heat transfer takes place between the two different mediums, then it is called as convection. So for example, when heat transfer takes place between solid and liquid, then liquid to gas, gas and solid, and etc. Okay, so if the heat transfer takes place between two different medium, then it is called as convection. Okay, now when the medium is in motion, then heat transfer takes place by the convection. Okay, so to occur the convection, the medium should be in motion. Okay, so here the medium is in motion, and in the conduction the medium is in rest. Okay, so remember that points. Now we will see the mechanism of convection. Okay, now we will start the mechanism of convection. So consider that we are boiling a water in a container. Okay, so this is the stove and these are the flames of gas. Okay, now we will start the mechanism of convection. Now molecules of liquid which are close to the solid boundary gains the energy or the heat, and they gets excited and comes in motion. Now as the molecules comes in motion, they collide with each with the neighboring molecules and transfer heat or energy to them. Okay, means શું થશે, જ્યારે આપણે સ્ટવથી એનર્જી સપ્લાય કરીશું મોલિક્યુલ્સને, વોટર મોલિક્યુલ્સને, અને જે મોલિક્યુલ્સ આ સોલિડ બાઉન્ડ્રીના નજીક હશે તેનામાં એનર્જી ટ્રાન્સફર થશે, અને એ મોલિક્યુલ્સ એનર્જી ગેઇન કરીને એક્સાઇટ થશે, અને એ મોલિક્યુલ્સ એક્સાઇટ થશે તો એ મોશનમાં આવશે, બિકોઝ એની કાઇનેટિક એનર્જી ઇન્ક્રીઝ થશે. સો એ જ મોલિક્યુલ બીજા મોલિક્યુલને કોલાઇડ કરશે, એન્ડ એવી રીતે જ બીજા બધા મોલિક્યુલ્સ બી એકબીજાને કોલાઇડ કરશે. ઓકે, સો આફ્ટર સમ ટાઈમ વી કેન સી ઓલ ધ મોલિક્યુલ્સ ઓફ ધ લિક્વિડ કમ્સ ઇન મોશન, એન્ડ એઝ ઇટ અપિયર્સ ધેટ લિક્વિડ ઇઝ મૂવિંગ. ઓકે, સો ધીસ ફેનોમિના ઇઝ નોન એઝ ડિફ્યુઝન ઓફ થર્મલ એનર્જી. મીન્સ શું થશે, ઇફ ફોર એક્ઝામ્પલ આ બધા નીચેના મોલિક્યુલ્સ એક્સાઇટ થઈ ગયા છે, ઓકે, સો આ બધા મોલિક્યુલ એક્સાઇટ થઈ ગયા, સો એ મોશનમાં આવી ગયા. સો એની ઉપરના જે બી મોલિક્યુલ્સ હશે એની પર કોલાઇડ કરશે, એન્ડ એ પોતાની એનર્જી એ મોલિક્યુલ્સને આપશે. સો એ બી મોલિક્યુલ્સ મોશનમાં આવશે, એ મોલિક્યુલ્સ બીજાને એનર્જી આપશે, એન્ડ એવી રીતે જ બધા જ મોલિક્યુલ્સ મોશનમાં આવી જશે. સો ત્યારે આપણને એવું લાગશે કે વોટર જે છે એ હલી રહ્યું છે. જ્યારે આપણે વોટરને બોઇલ કરીએ, ઉકાળીએ, ત્યારે આપણને એવું લાગે છે કે પાણી હલે છે. એ પાણી હલતું નહીં, બેઝિકલી એના પાર્ટિકલ્સ આવી રીતે એનર્જી ગેઇન કરીને મોશન કરે છે. ઓકે, સો ધીસ ફેનોમેના ઇઝ નોન એઝ ડિફ્યુઝન ઓફ એનર્જી. દેટ મીન્સ ધીસ એનર્જી ઓફ સ્ટવ ઇઝ સ્લોલી સ્લોલી ડિફ્યુઝડ ઇન ઓલ ઓફ ધી મોલિક્યુલ્સ ઓફ ધીસ વોટર. ઓકે, સો ધીસ ઇઝ ધી ફર્સ્ટ ફેનોમેના વિચ અકર્સ ઇન ધી કન્વેક્શન, દેટ ઇઝ ડિફ્યુઝન ઓફ થર્મલ એનર્જી. સો basically in convection two different phenomena are occurring. So first is diffusion in thermal energy, a diffusion of thermal energy, and second we will see. Okay, so the second is, now the water or the liquid which is close to the solid boundary is at high temperature,
as compared to the water which is present at the top. So there will be a temperature difference, and due to this temperature difference there will be a difference in density. Now due to the density difference, the liquid or the water will move from high concentration to low concentration. So this motion of liquid is known as bulk motion. Okay, means શું થશે આ જે જે મોલેક્યુલ્સ આ સોલિડ બાઉન્ડ્રીના નજીક હશે એ બધા મોલેક્યુલ્સનું ટેમ્પરેચર કેવું હશે? હાઈ હશે. સો વોટ ઇઝ ધ ટેમ્પરેચર? ટેમ્પરેચર ઇઝ નથિંગ બટ ઇટ રિપ્રેઝેન્ટ્સ ધી એવરેજ કાઇનેટિક એનર્જી. મીન્સ આ જેવી જેવી એનર્જી ગેઇન કરશે આ બધા મોલેક્યુલ્સ, એની કાઇનેટિક એનર્જી વધશે. સો એઝ કાઇનેટિક એનર્જી ઇન્ક્રીઝિસ, ધ ટેમ્પરેચર ઓફ ધીસ ધ મોલેક્યુલ્સ વિચ આર ઇટ ક્લોઝ ટુ ધી બાઉન્ડ્રી ઇન્ક્રીઝિસ. એન્ડ આ જે ટેમ્પરેચર કન્ટેનરના ટોપ સાઇડ પર હશે એ લોકોનું ટેમ્પરેચર ઓછું હશે. ઓકે, સો વી કેન સી એ ટેમ્પરેચર ડિફરન્સ. સો આ ટેમ્પરેચર ડિફરન્સના લીધે ડેન્સિટી ડિફરન્સ બી આવશે. ઓકે, સો વી નો દેટ ડ્યુ ટુ ડેન્સિટી ડિફરન્સ ધેર વિલ બી એ મોશન ઓફ લિક્વિડ ફ્રોમ હાઈ કોન્સન્ટ્રેશન ટુ લો કોન્સન્ટ્રેશન. સો આ ડેન્સિટી ડિફરન્સના લીધે આ લિક્વિડ જે હાઈ કોન્સન્ટ્રેશનમાં છે એ લો કોન્સન્ટ્રેશનમાં ફ્લો થશે. ઓકે, સો ધી હોલ, એટલે આપણે કહીએ કે આટલું લિક્વિડ એ પાછું ઉપર જશે. એટલે આપણે અહીંયા એવું લખ્યું છે કે વોર્મ મોલિક્યુલ્સ ઇન ધી અપવર્ડ ડાયરેક્શન એન્ડ કુલ મોલિક્યુલ્સ ઇન ધી ડાઉનવર્ડ્સ. સો ધીસ ઇઝ રિપ્રેઝન્ટિંગ ધી ડેન્સિટી ડિફરન્સ. ઓકે, સો સેકન્ડ ફેનોમેના ઇઝ ધી બલ્ક મોશન ઓફ ફ્લુઇડ પાર્ટિકલ્સ. ઓકે, સો ઇન કન્વેક્શન ટુ ડિફરન્ટ ફેનોમેના અકર્સ, દેટ ઇઝ ડિફ્યુઝન ઓફ થર્મલ એનર્જી એન્ડ બલ્ક મોશન ઓફ ફ્લુઇડ પાર્ટિકલ્સ. દેટ મીન્સ આખું પાણી જ મૂવ કરશે. ઓકે, સો ધીસ ઇઝ નોન એઝ બલ્ક મોશન ઓફ ફ્લુઇડ પાર્ટિકલ્સ. અને ડિફ્યુઝન ઇન થર્મલ એનર્જીમાં પાણી એ હલશે. ઓકે, સો આઈ હોપ યુ અન્ડરસ્ટુડ ધી મિકેનિઝમ ઓફ કન્વેક્શન. સો ધી થર્ડ ટાઈપ ઓફ મોડ ઓફ હીટ ટ્રાન્સફર ઇઝ રેડિએશન. ધ હીટ ટ્રાન્સફર વિચ ટેક્સ પ્લેસ વિધાઉટ એની મીડિયમ ઇઝ નોન એઝ થર્મલ રેડિએશન. ઓકે, સો ફોર એક્ઝામ્પલ, વેન વી સિટ ઇન ફ્રન્ટ ઓફ હીટર, સો ધીસ ઇઝ ધી હીટર એન્ડ ધીસ ઇઝ ધી હ્યુમન. ઓકે, સો વેન વી સિટ ઇન ધી ફ્રન્ટ ઓફ હીટર વી ફીલ ધી હીટ, એન્ડ ધેટ ટ્રાન્સફર ઓફ હીટ ઇઝ ડ્યુ ટુ ધી રેડિએશન, થર્મલ રેડિએશન. ઓકે, સો આઈ હોપ યુ અન્ડરસ્ટુડ ધી થ્રી ડિફરન્ટ મોડ્સ ઓફ હીટ ટ્રાન્સફર. એન્ડ ઇન નેક્સ્ટ વિડીયો વી વિલ સી ધી ફોરિયર્સ લો ઓફ હીટ ટ્રાન્સફર. ઓકે, ધી લિંક ઓફ ધી નોટ્સ ઓફ ધીસ લેક્ચર ઇઝ ગિવન ઇન ધ ડિસ્ક્રિપ્શન, સો ફ્રોમ દેટ યુ કેન ડાઉનલોડ ધી નોટ્સ એન્ડ સ્ટડી. ઓકે, સો દેટ્સ ઓલ. આઈ હોપ યુ હેવ એન્જોયડ ધીસ લેક્ચર, એન્ડ ઇફ યુ હેવ એની ડાઉટ્સ દેન આસ્ક મી ઇન ધી કમેન્ટ સેક્શન. પ્લીઝ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ ફોર મોર એજ્યુકેશનલ વિડીયોઝ. લાઈક એન્ડ શેર. ઓકે, સો હેવ અ ગુડ ડે એન્ડ બાય.